માંગડાને માંગડા વાળો વીર ગતિને પામ્યો છે. વધારે વિલાપ ના હોય. પદ્મા, ચાલી રહી જા બેટા. જે જાય એ કદી પાછા નથી આવતા. બાપુ, માંગડો દુનિયામાંથી વિદાય લઈ ગયો, પણ મારા હૈયાના આદલ ઊંડાણમાંથી ક્યાં જશે? વીરની વાહે વધારે વિલાપ ન હોય, એને બાયર સાડવાને સીવી નાખ્યો છે. મારે તો એના લગન ના લાવવા લેવાના, પણ મારા ભાઈ તો જો છેલ્લું કી વારે હું મારા દીકરાનું મોઢું જોઈ ન હકી. વારે કુદરત વાહ. આમ રાખો બેન, અમે અભાયગા એની રક્ષા ન કરી શક્યા. વિધાત્રીના લેખમાં મેઘ ન હોય, જીવતા હોવાના જાજેરા જુહાર કહીને જ નીકળો તો મારો સપૂત, મારો દીકરો, માંગડાવાળો. ભાભી માં કિંમત કરો. હાલો અસ્થિકુંભ પધરાવી આવીએ. માંગડા, તારા વિના તો હું મધદરની તૂટતી નાવ સરી. જેને નાવિક નથી એ નાવ તો પથ્થરો સાથે ભટકાઈને ડૂબી જવાની. માંગડા, આપણી પ્રીત અધૂરી છે. તારે આત્મા તો આત્મા સ્વરૂપે પણ આવવું પડશે, આવવું જ પડશે તારે. પદ્માવતી, મરેલા પાછળ મરી તો નથી જવાતું ને? બાપુ, ખબરદાર જો મારા માંગડાને મરેલો કર્યો છે તું. દીકરી, તને આ શું થાય છે? જો તો ખરી બેટા, તારા બાપુ છે. મને મારા હાલ પર છોડી દો. મારા વિલાપે માંગડાને આવવું જ પડશે. બેટા, તને ચિત્તભ્રમ થયો છે. હવે જાગી જા. જો તારી ઉપાધિમાં તારી માં બીમાર થઈ ગઈ છે. મારી ચિંતા ન કરો, મને માંગડો લઈ જશે. સાચું કહું છું બાપુ, મારો માંગડો આવશે, ચોક્કસ આવશે. માંગડા, જો જો આવ્યો, પદ્માનો પ્રિય માંગડો. જો પદ્માને આ શોકમાંથી કાઢવા શું કરશું? એના લગ્ન માટે 3 જગ્યાએ વાત ચલાવી, પણ કદેથી ના આવે છે. માંગડાના કાકા અરસીવાળા છે ને? હા. એમના ગામના વણિક જયુ શેઠ આપણા નાતીલા છે.
એમને એક દીકરો છે, થોડો અળવિત્રો છે, પણ હવે તો આપણી પદ્માએ વગવાઈ ગઈ છે. એનું માગું આવ્યું છે. મને લાગે છે પદ્માના લગ્ન થઈ જશે તો ચિત્તભ્રમ ભાંગી જશે અને સાજી સારી થઈ જશે. તો એમને કેણ મોકલાવું કે બને એટલી વહેલી તકે જાન લઈને આવે. તો ધર્મના કામમાં ઢીલ શું કરવી? કરો કંકુના. પાનાચંદ, દીકરા પાનાચંદ, આવી જા. જો તો કોણ આવ્યું છે? અસ્તીવાળા બાપુ આવ્યા છે. આવી જા દીકરા. પણ આ છોકરીના પેટની પકડાઈ તો આવું ને બાપુ. એ પકડાઈ ગઈ. કુકડીની જાતરી શું? આને કહું છું માં. કુકડીના પેટની કુકુક કુકુક કરીશ ને તો કસાઈ વાળે લઈ આવીશ. એ પાનિયા, વાણીઓ થઈને બેવડા જેવી વાતો કરમાં. હાલ અસી બાપુને પગે લાગ. જોયું શેઠ, અન્નપૂર્ણા શેઠાણી, તમે આને પરણાવશો તો આવનાર દીકરી દુઃખી નહીં થાય? અસી બાપુ, એક જોગીએ કહ્યું છે કે લગ્ન પછી આ સુધરી જશે. બાપુ, બધું નક્કી થઈ ગયું છે. જાન લઈને જવાનું છે. રસ્તામાં લૂંટફાટની બીક છે. તમે વોડાવ્યા તરીકે ભેળા આવવાની હા પાડો એટલી જ વાત છે. બાપુ હા પાડો. મારા લગ્નના જમણવારમાં તમને મરઘી ખવડાવશો. પાનિયા, મૂંગો મત. હું ક્યાં? જુઓ ને, આ બતકના પેટની બોલે છે. બ્રાઉન બ્રાઉન, જાણે કેમ એને કાપી નાખવાની હોય. આ કસાઈની અને કાપવાની વાતો તને કયા ગુરુએ શીખવી? પેલા ગુરુ મા બાપ, લ્યો, પાયલા ગુરુ. પાનાચંદ, દીકરા, હવે તારા લગ્ન થવાના છે. હવે તું ડાયો થઈ જા. લે, તે હું ક્યાં ગાંડો છું? આ જુઓ ને, કોયલના પેટની કેવા કેવા અવાજ કાઢે છે. કુ, કુ, કુ. પાનાચંદ, તું અહીંથી ચાલ્યો જા. અમારે અગત્યની વાત કરવી છે. જા. હું આને કુવામાં ફેંકતો આવું. કાગડાના પેટની. એવું બોલે છે, બોલો. બાપુ, ગાંડો ઘેરો તો એકનો એક છે. તમે મહેરબાની કરો તો એનું ઘર મંડાઈ જાય. હા બાપુ, તમે ગામ ધણી છો. દીકરા પર દયા ખાઓ. ભલે, ઘોડાવિયા તરીકે આવવાની મારી ફરજ છે. કરો કંકુના અને ઉપાડો વાતે ગાતે જાન. અસી બાપુ, તમે ટીમણ કરી લ્યો. જોયું શેઠ, હું ન્યા થોડીક વાર આડા પડખે થાવશું. ત્યાં સુધીમાં તમે ટીમણ કરી લ્યો. હું બધી રસ્તામાં થોડુંક જમી લઈશ. ભલે બાપુ. એ બાપુ, બાપુ, વરસાદ આવશે હો. હા, જુઓ, આ ઢેલના પેટની મોર જેવા અવાજ કાઢે છે. મ્યાઉ, મ્યાઉ, મ્યાઉ. આન્યા, હાલ ખાઈ લે. વરસાદ આવશે પછી આ દેડકીના પેટની દેડકા જેવા અવાજ કાઢશે. ડ્રામ, ડ્રામ. એ તું હવે માના પેટનો થાને. એ તમને કહું છું. આપ એવા બેટા અને વડ એવા ટેટા. વરસાદ અને આ વરસાદના ટીપા ટાઢા નહીં પડતી. ઊંડા ઊંડા કા લાગે? હા તો ધબધબતું લોહી. કોણ છો? હું છું.
આંખે અંધારા આવ્યા છે. પણ હું બેટો ને તું બાપ. કાકા યરસી કા ઓળખ નહીં પણ પેલા ભવનાય બાપ રે ઓલાયા ઘુમાય આવી મેળા. હરસી કાકા, હું તમારા સગા ભાઈ જેઠાવાળાનો દીકરો માંગડા વાળો. દીકરા માંગડા, તું તો સ્વર્ગે સીધાવ્યો છે. એવું કે હું બન્યું કે ભૂત થઈ સર્જાણો? હે કાકા, માયલાના દરદ કોની આગળ ગાઉં. દીકરા, તું અવગત ગયો છો. તો તારી સદગતિ થાય ઈ હારું મારે શું કરવું? કાકા, મને પાટણ તેરતા જાઓ અને પદ્માવતી સાથે પરણો. દીકરા, આ લોકની કઈના આઈને તમારા લોકના ભૂત કેમ કરી પડે? કાકા, મારા પ્રાણ મેં પદ્માવતી પાસે મૂક્યા છે. હું સળગું છું કાકા. એક વાર મને પરણી લેવા દો કાકા. એ સંભવ નથી માંગડા. છે, સંભવ છે કાકા. તમારો વરરાજો કદરૂપો અને ગાંડો ગેલો છે. તમે વાણિયા શેઠને સમજાવો કે આવા ગાંડા ઘેલા હારે રૂપની અંબાર કન્યા નહીં પરણે. માટે રાજપૂત વર બેસાડી દઈએ. અરે પણ જાનમાંથી કોઈ તને ઓળખતું હોય છે તો ફાટી પડશે. કોઈ નહીં ઓળખે કાકા. હું અહીં મારી માઢ મેળી ઊભી કરું છું. બોલાવો જાનને. પણ ચાર ફેરા ફરી લઈશ પછી બસ એક વાર પદ્માને મન ભરી નિરખવી છે કાકા. ભાણવડનો ભૂત બદલો છોડી અમે આગળ જઈ શકીશું. વળતી વખતે હું અહીં ઉતરી જઈશ. ભલે બેટા, તારા હારું જોખમ લેવા તારો કાકો તૈયાર છે. તું માંડ મેળી ઊભી કર, હું જાનને લેતો આવું. કાકા, જન્મો જન્મ તમારો ઉપકાર નહીં ભૂલું. આ રાજપૂતનું રહેઠાણ છે. પધારો પધારો શેઠ. વાહ, ભારે રૂપાળો રાજપૂત. બાપુ, આ વનવગડામાં એકલ મંડે? શેઠ, સિંહના ધાળા ન હોય. હવાર થવા આવી કુકડે માંગ પોકાય. અન્નપૂર્ણા શેઠાણી, જોયું છે આ તમારો પાનાચંદ પાટણથી પૈણા વગર પાછો પછડાશે. જુઓ આને ચાક કાઢ્યો. હવે મારે પણ ડબલે જવું જોઈએ. આગે આગે ખુલ્લામાં વયો જાઉં. લે, આ ચરકી એમાં એનો અવાજ ભોલા જેવો થઈ ગયો. શેઠ, મને એક વિચાર આવે છે. આપણા પાનાચંદને મળીને કન્યા ના પડી રહે તો મારું ઘોડાવું લાગશે. ઈ કરતા આ જુવાનને વરરાજો બનાવી બેહાડી દે તો. વિચાર તો સારો છે, પણ વેવાય ઓળખી નહીં જાય. વરરાજાએ શેરો પહેર્યો હોય, મોઢું ક્યાંથી દેખાય? ઈ વાત સાચી. બાપુ, વાણિયાની વારે ખાશો? ભલે, પણ વળતી વેળાએ અહીં જ ઉતરી જાય છો. ભલે જુવાન, તમારો ખૂબ ખૂબ આભાર. તમે તો અમારા મનનો ભાર હળવો કરી નાખ્યો. તો હાલો વેળાસર પૂજીએ પાટણ.
ક્યાં ચાલ્યા? મારા પ્રિયતમની પછવાડી. પદ્મા, દીકરી, તે જેની સાથે ફેરા ફર્યા ને એ સાચો નહોતો. મારો માયલો મારા માંગડાને ના ઓળખી. માંગડો તો વીર ગતિને પામ્યો છે. આ તો માંગડાનું ભૂત. જેને સ્વામી માન્યો એ ભૂત હોય કે પ્રેત, હવે હું અહીં જ હાથ ગાડીશ. મને રોકશો માં? વ્યર્થ કોશિશ કરશો માં? જાઓ, બધા ચાલ્યા જાઓ. માંગડા, માંગડા મારા, માંગડા. જયું શેઠ, હવે વહુની આશા રાખવી નકામી છે. અરે રે, મારા દીકરાના ભાગમાં જ ભમરો છે. એ બાપુ તમે ભમરો બોલ્યા ને, આ ભમરીના પેટની એવો અવાજ કાઢે છે, બોલો બમ બમ. પાનાચલ, મારા દીકરા, અમને માફ કરજે. માં, બાપુ મારે ક્યાં લગ્ન કરવા છે? હું તો ના જ કહું છું. બસ મારી આ મરજી માટે મરઘો ગોતીએ અને એને ઈ બેયને પરણાવી એટલે એ જુદા જુદા અવાજ કાઢતી બંધ થાય. હાલો હવે આ ભૂતના પેટની ભૂત જેવા અવાજ કાઢે એ પેલા હાલે નીકળીએ. માંગડા વાળા, માંગડા. હે માંગડા, વડલાને પાંદડે પાંદડે ભૂતની ભૂતાવળ ભડકે ભભૂકે છે. હું એ આગમાં બળીને ભસ્મ થઈ જઈશ. માટે મને જવાબ દે માંગડા, મને જવાબ દે માંગડા, માંગડા વાળા. प्रीत जन्मो जन्माई भूलाशे नहीं, तो प्रीत जन्मो जन्माई भूलाशे नहीं. પદ્મા, માંગડા, માંગડા વાળા, લઈ લે મને તારી સમીપ લઈ લે. પદ્મા, હું છું. મને મેળવીને તું જીવી નહીં શકે, તારા વગર હું નહીં જીવી શકું. પણ અહીં હું ભૂત બની કણસની પીડાએ કણસતો બેકાર મન વગડામાં ભડકાની વચ્ચે અતૃપ્ત આત્મા બની પડી રહ્યો છું. તો હું તૃપ્તિ બની તમને મુક્તિ અપાવીશ. પણ અગન જ્વાળાઓમાં તું એ બળી મરીશ. મંજૂર છે. પદ્મા, દિવસ આખો તો મારે આમ વાસનાની ઝાડમાં સળિયા કરવાનું છે, પણ રાત્રે આપણે ભેળા રહી શકીશું. હું અહીં એક આવાસ ઊભો કરીશ, એમાં રાત રોકાશું. દિવસે એ આવાસ નહીં હોય. માંગડા, માંગડા વાળા કયા ભવની સજા હું ભોગવી રહી છું. દિવસે વિયોગ અને રાત્રે મિલન. માંગડા તારું દુઃખ મુજથી જોઈ નથી જાતું. ગયા જન્મારે મેં કોઈ સારસની જોડલી ભાંગી હશે, કોઈ પ્રેમીઓના હાયકારા લીધા હશે. નકર આમ આપણી જોડલી ના ભાંગે. એવું ના બોલ માંગડા. ગવત્રી કાજે તું વીર ગતિ પામ્યો છે. ગૌ માતાના આશીર્વાદે આપણને મુક્તિ મળશે. પણ મને પારે છે આ ભૂત વર. પદ્મા, ભૂત રૂએ બેકાર. વરના તારી વરાળ મહાકાળ પ્રભુ મારી મુસીબત ટાળ. પણ સવરો તો સંસાર રે એને પપડી જાય પાણી પડે. પણ પુત્રને પણ ભદ્રુએ જોને ભેગા
પાંગડા પાંગડા, જો સાંજ નમી રહી છે, મિલનની ઘડી હવે નજીક છે હો.